તો દોસ્તો તમે અહીં બાજુમાં સ્ક્રીનશોટ જોઈ શકતા હશો કે મારા એક વિડીયોમાં કેટલા વ્યૂ છે. જોઈ શકો છો કે એક વિડીયોમાં 15 મિલિયન વ્યૂ છે, પછી બીજા વિડીયોમાં જોવો છો 10 મિલિયન વ્યૂ છે, અને ત્રીજા વિડીયોમાં જોવો તો કંઈક 9 મિલિયન વ્યૂ છે. તમે પણ આ રીતે છે ને મારે કેમ આ શોર્ટ્સ વિડીયો કે વાયરલ થયા છે, તમે પણ આ રીતે હું એક ટ્રીક કહેવાનું છું તમને કે એ ટ્રીક લગાવશો તમારો વિડીયો પણ વાયરલ થશે. તો હેલો દોસ્તો, કેમ છો બધા? આઈ હોપ કે તમે બધા મજામાંથી છો. તો દોસ્તો સૌથી પહેલાં હું તમને વાત કરું મારી ચેનલની. એ ચેનલનું નામ છે નીત સોલંકી કરીને. તમે યુટ્યુબમાં જઈને સર્ચ કરજો તો 1 લાખની એમાં સબસ્ક્રાઈબર જોઈશો તો 1,16,000 એમાં સબસ્ક્રાઈબર, ઠીક છે. તો એ ચેનલ મારી કઈ રીતે ગ્રો થઈ છે, એ પણ મારી ચેનલ છે ને કે શોર્ટ્સ વિડીયોથી જ ગ્રો થઈ છે. તો એ શોર્ટ્સ વિડીયોમાં તમે જોઈશો કે એક વિડીયોમાં 15 મિલિયન વ્યૂ છે, એક વિડીયોમાં 10 મિલિયન વ્યૂ છે. તો હું તમને એક થોડીક એ ચેનલની વાત કરું કે મારી ચેનલ કઈ રીતે ગ્રો થઈ. તો એ ચેનલનું અત્યારે મેં બનાવીનું અત્યારે 1 વર્ષ થઈ ગયું છે અને શોર્ટ્સ વિડીયોથી જ ગ્રો થઈ હતી. તો એ ચેનલમાં હું છે ને કે દરરોજ એમાં શોર્ટ્સ વિડીયો અપલોડ કરતો હતો. એ એક વિડીયોમાં છે ને કે 10 મિલિયન 15 મિલિયન વ્યૂ આવી ગયા. તો એ કયા કારણે આવ્યા હતા એ બધું હું તમને છે ને કે આ વિડીયોમાં દેખાડું. તો તમારે પણ તમે વિડીયો અપલોડ કરો છો પણ તમારા વિડીયોમાં વ્યૂ નથી આવતો, તો એવું કયું કારણ છે, તમે એ કઈ ભૂલ કરો છો એના કારણે કે તમારે પણ તમારો વિડીયો છે ને કે શોર્ટ્સ વિડીયો એ વાયરલ નથી થતો. તો આ વિડીયો છે ને છેલ્લે સુધી જરૂરથી જોજો. તો આ વિડીયોમાં હું તમને છે ને કે વાત હું તમને કહેવાનું છું કે જેથી તે તમારો વિડીયો છે ને જરૂરથી વાયરલ થશે, ઠીક છે. તો વિડીયો પસંદ આવે તો વિડીયોને જરૂરથી લાઈક કરી નાખજો. ચેનલ પર ન હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે યુટ્યુબ રિલેટેડ તો આના વિડીયો તમને આ ચેનલ પર જરૂરથી મળતા છે. તો ચાલો વિડીયોને શરૂ કરવી. તો સૌથી પહેલાં વાત કરીએ તો તમે ગમે તેવું એટલે કે તમારા યુટ્યુબ ચેનલમાં ગમે તેવું તમે કોન્ટેન્ટ અપલોડ કરી દો છો એટલે તમારો વિડીયો વાયરલ નથી થતો. તો તમારે એ કોન્ટેન્ટ છે ને સુધારવું પડશે જેથી તમારો વિડીયો છે ને વાયરલ થવાનો ચાન્સીસ વધે. કે તમારે એવું કંઈક અટ્રેક્ટિવ એવું થંબનેલ લગાવવું પડશે. અત્યારે તો થંબનેલ લગાવવાનું પણ આવી ગયું છે, તમને ખબર હશે, ઠીક છે. તો તમારે એવું થંબનેલ અટ્રેક્ટિવ લગાવવું પડશે કે લોકો તમારી જ્યારે સ્ક્રોલ કરે અથવા તો તમારા બ્રાઉઝ ફીચરમાં ગમે વિડીયોમાં બ્રાઉઝ ફીચરમાં જાય ત્યારે લોકો તરત એના ઉપર ક્લિક કરવા જોઈએ. તો મારે શરૂઆતમાં મેં તમને જે પ્રૂફ દેખાડ્યું, મારે એમાં એવું હતું કે હું બેક ફ્લિપના વિડીયો મૂકું છું 1,16,000 જેમાં સબસ્ક્રાઈબર છે એ ચેનલની વાત કરું છું. એક ચેનલમાં છે ને કે 1,16,000 સબસ્ક્રાઈબર છે એ રીતે નથી થયા, મારે 15 મિલિયન 10 મિલિયન વ્યૂ આવ્યા હતા એટલે થયા છે, ઠીક છે. તો એ વિડીયોમાં હું બેક ફ્લિપના વિડીયો મૂકશું એટલે મેં એવું કંઈક અટ્રેક્ટિવ આ થંબનેલ લગાવ્યું હતું જેથી લોકો છે ને ક્લિક કરવામાં મજબૂર થઈ જાય અને કે વિડીયો જોવે કે આખી આ વિડીયોમાં શું છે. તો એવું સૌથી પહેલાં તમારે એવું કરવું પડશે કામ, જેથી તમારો વિડીયો છે ને વાયરલ થવાનો ચાન્સીસ વધે. તો બીજા નંબરની વાત કરીએ તો બીજા નંબરમાં એ છે કે તમે શેર વિડીયો છે ને કે આમ બોરિંગ બનાવતો હોય, ઠીક છે, કે લોકોને મજા નહીં આવતી, કે લોકો છે ને અડધો વસાડે 10 તમારો માની લો કે 30 સેકન્ડનો વિડીયો છે, ઠીક છે, અને તમે ખાલી 15 સેકન્ડ તે જોઈને અથવા તો 10 સેકન્ડ સુધી તે જોઈને લોકો ચાલ્યા જાય છે, જેથી ઓડિયો ડિટેશન ઓછું થાય અને છે તમારો વિડીયો ડાઉન થાય. તમારો કોન્ટેન્ટ સારું બનાવ્યું હોય અથવા તો ન બનાવ્યું તો તમારો વિડીયો ડાઉન થશે, કારણ કે તમે કોન્ટેન્ટ સારું બનાવ્યું હોય જેથી તમારો વિડીયો વાયરલ નહીં થાય, ઠીક છે. તો આ બીજા નંબરની વાત. ત્રીજા નંબરની વાત કે તમારી ચેનલ શોર્ટ્સ વિડીયોથી ગ્રો કરવી હોય તો તમારે છે લગાતાર એવું કોન્ટેન્ટ ઉપર કોન્ટેન્ટ સુધારવું જવું પડશે ને લગાતાર તમે દરરોજ તમે વિડીયો અપલોડ કરતા રહો. જ્યારે એકાદો વિડીયો વાયરલ થશે તમારા પાછળથી જેટલા વિડીયો છે ને બધા વાયરલ થવાના શરૂ થઈ જાય છે. તો તમે છે ને લગાતાર એક દિવસમાં એક નાખો તો ઠીક છે, અથવા તો તમે એક દિવસમાં 2 વિડીયો અપલોડ કરો. હું તો એવું કહું છું કે તમે છે ને એક દિવસમાં 2 વિડીયો અપલોડ કરો દરરોજના, જેથી તમારો વિડીયો છે ને એટલે કે દરરોજના તમે બે વિડીયો કરશો તો ગમે ત્યારે એક વિડીયો તો તમારો વાયરલ થશે, જેથી તમારા પાછળના જેટલા વિડીયો તમે અપલોડ કરશો એમાં પણ વ્યૂ આવવા મળશે, તમારી ચેનલ ધીમે ધીમે ગ્રો થશે. પછી એક વિડીયોમાં તમારી જાજા વ્યૂ આવ્યા હોય એવોને વિડીયો તમે પછી સેમ ટુ સેમ એટલે કે એવા કોન્ટેન્ટ સાથે તમે બીજો ત્રીજો ચોથો એવો અપલોડ કરતા રહો, જેથી તમારા પાછળના વિડીયો પણ છે ને પાછળના વિડીયો બધાય વાયરલ થવા મળશે, તમારી ચેનલ છે ને એક સાથે બૂસ્ટ થશે. તો મેં પણ આ રીતે જ કર્યું હતું. એમાં કે શરૂઆતથી નથી મને ખબર નથી પડતી કે કઈ રીતે અપલોડ કરવું, એ બધું કાંઈ નથી ખબર પડી. તો પણ મેં છે ને કે લગાતાર એક દિવસમાં 2 વિડીયો અપલોડ કરતો હતો અને મને પણ નથી ખબર કે એક વિડીયો મારે 10 મિલિયન 15 મિલિયન વ્યૂ આવી જશે. તો અત્યારે મેં તમને બતાવ્યું કે જોઈ શકો તમે કે 10 મિલિયન 15 મિલિયન વ્યૂ છે, ઠીક છે. તો મને પણ નથી ખબર કે મારા આ વિડીયોમાં આવશે. મેં લગાતાર એક દિવસમાં 2 વિડીયો અથવા તો ક્યારેક 3 વિડીયો પણ અપલોડ કરી દેતો હતો, જેથી મારો એક વિડીયો અત્યારે વાયરલ થયો. પછી એના એ ટોપિક ઉપર મેં એવો કન્ટેન્ટ પાછળ બીજા વિડીયો અપલોડ કર્યા, જેથી મારો છે ને બીજા વિડીયો પણ અપલોડ થયા, એનાથી મને પણ બૂસ્ટ મળ્યું અને મારી ચેનલ ગ્રો થઈ. તો આ 3 ચાર એક વાત હતી કે મેં જે રીતે કર્યું હોય તમે પણ આ રીતે કરો તો તમારી ચેનલ કે વાયરલ થવાનો ચાન્સીસ વધશે, તમારી ચેનલ પર ગ્રો થવાનો ચાન્સીસ વધશે, ઠીક છે. તો આટલી કંઈક તમારે વાત શેર કરવી. તો આઈ હોપ કે તમને આ વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો આ વિડીયોને જરૂર લાઈક કરી નાખજો. ચેનલ પર નવો ચેનલ છે જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે એ પહેલી છે એ મારી મેન ચેનલથી પછી મેં બીજી નવી ચેનલ બનાવી છે, જેથી જરૂરથી આ ચેનલને સપોર્ટ કરજો. આજના વિડીયોને આ રીતે એન્ડ કરું છું. ઓકે, બાય બાય. Searching for greatness in a sea of the dying and shameless.
wish. I don't wanna be one of the nameless. I'ma wake up with the mindset that one day I'm gonna make it. And I don't think I'll be fine if I don't break my limitations.